Hello, good morning, dear student. Once again, I welcomes to you. Dear student, in our paper number 8, we discuss our famous writers. And today we will discuss about John Keats. John Keats is a very famous poet in that era, not only that era, but now also. Dear student, let's start about John Keats. John Keats was born on 31st October 1795. જોન કિટ્સનો જન્મ 31 ઓક્ટોબર 1795ની અંદર થયો હતો. He was prominent in the second generation romantic poet. Prominent એટલે કે પ્રખ્યાત. તે સેકન્ડ જનરેશનની અંદર રોમેન્ટિક પોએટની અંદર પ્રખ્યાત હતા. He was died on 23rd February 1821. તેમનું મૃત્યુ 23 ફેબ્રુઆરી 1821માં થયું હતું. His important works. તેમની મહત્વની કૃતિઓ જે નીચે મુજબ છે: Ode to a Nightingale, The Poem of John Keats, Adamian to Autumn. આ બધી તેમની મહત્વની કૃતિઓ છે. હવે ડિસ્ક્રિપ્ટિવમાં સ્ટાર્ટ કરીએ. ઇન્ટ્રોડક્શન. John Keats who is the Adonis of Salish elegy. John Keats એવું વ્યક્તિ છે કે જે એડોનિસ જે છે પીબી શૈલી દ્વારા લખાયેલી તેનો તે એક ભાગ છે. એલિજી એટલે કે શોક કાવ્ય. લીવ્ડ અ લાઈફ બ્રીફલી ધેન ઓફ શૈલી. તેમનું જીવન એકદમ ટૂંકાણ હતું. શૈલી પછીનું ટૂંકામાં ટૂંકું જીવન હોય તો તે જોન કિટ્સનું છે. હી વોઝ બોર્ન ઇન 1795. તેમનો જન્મ 1795માં થયો હતો. એન્ડ વોઝ ધી એલ્ડેસ્ટ ઓફ 4 ચિલ્ડ્રન ઓફ થોમસ એન્ડ ફ્રાન્સિસ જેનિકિસ કિટ્સ. તેના પિતાજીનું નામ હતું થોમસ અને માતાનું નામ હતું ફ્રેન્સ જેનિંગ્સ. તેમાંથી 4 તેના પુત્ર હતા, મતલબ કે 4 સંતાનોમાં તે મોટા હતા જોન કિટ્સ. હી લોસ્ટ હિઝ પેરેન્ટ્સ એટ ધી અર્લી એજ. તેમના માતા પિતાનું મૃત્યુ વહેલે પોતે જ્યારે નાના હતા તે સમયગાળામાં જ થઈ ગયું હતું. એન્ડ વોઝ મેડ એન એપ્રેન્ટિસ ટુ અ સર્જન બાય હિઝ ગાર્ડિયન. ગાર્ડિયન એટલે કે એમની જે દેખભાળ કરતા હતા તે, અને એપ્રેન્ટિસ એટલે કે કોઈ પણ જગ્યાએ કરાર પર કામ ઉપર રહેવું. તેમણે થોડા સમય માટે એક સર્જન તરીકે પોતે કરાર પર કામ કર્યું હતું. હી ઓલ્સો સ્ટડી મેડિસિન્સ ઇન અ લંડન હોસ્પિટલ. તેમણે મેડિકલ ફિલ્ડ માટે લંડનની અંદર હોસ્પિટલમાં અભ્યાસ કર્યો હતો. એન્ડ બીકમ અ લાયસન્સ એપોથેકેરી. એપોથેકેરી એટલે કે રસાયણશાસ્ત્રી અથવા તો દવા લેવું કે વેચવા માટેનું પરમિશન. તેમણે લંડનની અંદર પોતે રસાયણશાસ્ત્રી તરીકેનું લાયસન્સ પણ મેળવી લીધું હતું. હી હાવેવર નેવર પ્રેક્ટિસ મેડિસિન. તેમણે ક્યારેય મેડિસિનની પ્રેક્ટિસ કરી એટલે કે દવાની પ્રેક્ટિસ કરી ન હતી. એન્ડ ડિસાઇડેડ હિઝ લાઈફ ટુ રાઇટિંગ પોએટ્રી. અને પોતાની જિંદગીની જે કારકિર્દી છે તેમને કવિતાઓ લખવા પ્રત્યે વાળી હતી. ઇન હિઝ શોર્ટ લાઈફ ઓફ 25 years, માત્ર 25 વર્ષની ઉંમરે, કિટ્સ હેડ ફિનોમલ કેરિયર એઝ એન ઇંગ્લિશ પોએટ. ફિનોમલ એટલે કે અસાધારણ એટલે કે ઉચ્ચ પ્રકારનું. માત્ર 25 વર્ષની ઉંમરમાં જોન કિટ્સનું અંગ્રેજી કવિ તરીકેની જે કારકિર્દી હતી તે ખૂબ પ્રખ્યાત હતી અથવા તો અસાધારણ હતી, એટલે કે વધારે પડતી સારી હતી. હી મિયરલી પબ્લિશ 54 પોએમ્સ ઇન 3 સ્મોલ વોલ્યુમ્સ. તેમણે માત્ર 3 નાના એવા સંગ્રહ, વોલ્યુમ એટલે કે સંગ્રહની અંદર 54 એટલે કે 54 કવિતાઓ પબ્લિશ કરી હતી. એન્ડ અ ફ્યુ મેગેઝિન્સ, અને અમુક મેગેઝિનની અંદર. બટ એક્સપેરિમેન્ટ વિથ અ વાઇડ વેરાયટી ઓફ પોએટિક ફોર્મ્સ રેન્ગિંગ ફ્રોમ ધી સોનેટ ટુ સ્પેન્સરિયન રોમાન્સ એન્ડ મિલ્ટોનિક એપિડ. તેમણે લખાણ ખૂબ ઓછું લખ્યું હતું પણ કવિતાઓનો બહોળી રીતે અલગ અલગ રીતે તેમણે કવિતાના સ્વરૂપમાં ફેરફાર કર્યા હતા, પ્રયોગો કર્યા હતા. જેમાં સોનેટમાં સ્પેન્સરિયન સોનેટ અને રોમેન્ટિક જે છે તેની અંદર એમણે ફેરફાર કર્યા. અને મિલ્ટોનિક એપિક એટલે કે મહાકાવ્ય, મિલ્ટને જે એપિક લખ્યા હતા તેમાં પણ તેમણે ઘણા બધા સુધારા કર્યા હતા. હિઝ પોએમ્સ આર ફ્યુઝ વિથ સ્પિરિટ. ફ્યુઝ એટલે કે સંગઠિત. તેમની કવિતાઓ એકદમ જુસ્સા ભરેલી હોતી હતી. પેરેડોક્સિકલ એટલે કે વિરોધાભાસ પણ હતો. વ્યૂ પોઈન્ટ, અલગ અલગ વિચારો હતા, એટલે કે વિચારોમાં ઘણી બધી વિવિધતા જોવા મળતી હતી. આઇડેલિક કોન્શિયસનેસ એન્ડ સમટાઇમ્સ વિથ સેટાયરિકલ વિટ ટુ. આઇડિલિક એટલે કે નૈસર્ગિક, ઘણી વખત તેની અંદર એકદમ કુદરતી એવો
ભાવ પણ હતો, જે ઘણી વખત તેની અંદર કટાક્ષ પણ, સેટાયરિક એટલે કે કટાક્ષ પણ હતી. આ હતું જ્હોન કીટ્સ વિશેનું ઇન્ટ્રોડક્શન. હવે આવે છે કે જ્હોન કીટ્સ, આપણે જ્યારે ઇન્ટ્રોડક્શન જે ફર્સ્ટ સ્લાઇડમાં જોયું એમાં જ કીધું કે સેકન્ડ જનરેશન જે છે તેનો પ્રખ્યાત રોમેન્ટિક કવિ તરીકે કીટ્સને ઓળખવામાં આવે છે. તો હવે જોઈએ કીટ્સ એઝ અ રોમેન્ટિક પોએટ. જ્હોન કીટ્સ જે છે તે એક રોમેન્ટિક કવિ તરીકેનું એની જે કારકિર્દી છે તેના વિશે માહિતી મેળવીએ. Keats is the youngest of the second generation of the romantic revival poets. જ્હોન કીટ્સ જે છે તે સેકન્ડ જનરેશનનો એક સારામાં સારો રોમેન્ટિક કવિ તરીકે પ્રખ્યાત હતો. એન્ડ ધી મોસ્ટ રોમેન્ટિક અમોંગ ધેમ, અને સૌથી વધારે જે રોમેન્ટિસિઝમ ઉપર લખનારો પ્રથમ હતો. He is different from Wordsworth as he isn't interested in philosophizing man's place in the universe. તે ઘણી વખત વિલિયમ વર્ડસવર્થ કરતા ઓપોઝિટ, એટલે કે ટૂંકમાં એનાથી ઇન્ટરેસ્ટેડ ન હતા. ઇઝન્ટ ઇન્ટરેસ્ટેડ એટલે કે વિલિયમ વર્ડસવર્થની જે કવિતાઓ હતી અથવા તો એમનો જે પોઈન્ટ ઓફ વ્યૂ હતો અથવા તો એમની જે ફિલોસોફી હતી તેમાં ઘણી વખત રસ ન ધરાવતા હતા, પરંતુ મેન્સ પ્લેસ ઇન ધ યુનિવર્સ, પરંતુ મનુષ્યનું કોઈ પણ વૈશ્વિક રીતે સ્વરૂપ અથવા તો જગ્યા છે એમાં વધારે રસ ધરાવતા હતા. He is unlike Shelley as he isn't fascinated by the various aspects of man as a social, economic and political being. Fascinated એટલે કે શું કર, તે બિલકુલ તેમને પસંદ ન હતું કે શૈલી ઘણી વખત જે છે એ વિવિધ બાબતોની અંદર સામાજિક, ઇકોનોમિકલી અને પોલિટિકલ રીતે જે છે એ અલગ અલગ ટૂંકમાં પાસાઓ ઉપર લખતા હતા. He is dissimilar to Byron for he does not regard poetry as that exhibitionism of the innermost feeling. Innermost એટલે કે અંતસ્થ અને dissimilar એટલે કે ટૂંકમાં જુદું, થોડાક ભિન્ન. તે બેયરન કરતાં એકદમ અલગ વિચાર ધરાવનારા હતા. He does not regard, તેઓ ક્યારેય પણ પોએટ્રીને ટૂંકમાં આંતરિક એક્ઝિબિશન મતલબ કે આંતરિક રીતે બતાવવું તેવું માનતા ન હતા, આંતરિક રીતે જોવું તેવું ન માનતા હતા. He wrote poetry with that aim to tapping the true source of joy in life. તે એવું માનતા હતા કે ખરેખર કવિતા તો એના માટે લખવી જોઈએ કે જે ખરેખર આપણી જિંદગીનો જે જોય એટલે કે આનંદ, જે આંતરિક આનંદ છે તે આપણો સ્ત્રોત જે છે એ સાચો સ્ત્રોત હોવો જોઈએ. આર્ટ એન્ડ નેચર, જે પ્રકૃતિ અને કલા પ્રત્યે હોવો જોઈએ. ઇમેજિનેશન ઇઝ ધ કી વર્ડ ઇન હિઝ કીટ્સ. કિડ્સ માટે જો કોઈ સારામાં સારો શબ્દ કહી શકાય તો તે હતો ઇમેજિનેશન. એટલે કે જ્હોન કિટ્સની ઇમેજિનેશનનો જે પાવર હતો તે સૌથી વધારે હતો. કિટ્સ બિલીવ ધેટ વોટ ઇઝ ક્રિએટિવ મસ્ટ ક્રિએટ ઇટસેલ્ફ. જ્હોન કિટ્સ એવું માનતા હતા કે વોટ ઇઝ ક્રિએટિવ મસ્ટ ક્રિએટ ઇટસેલ્ફ. જે કંઈ આપણે સર્જન કરીએ છીએ તે ખરેખર આપણી જાતે જ સર્જન કરવું જોઈએ. હી વોઝ કન્સિડરેબલી ઇન્ફ્લુઅન્સ્ડ બાય એડમન્ડ સ્પેન્સર. કન્સિડરેબલી એટલે કે સારી રીતે. તે એડમન્ડ સ્પેન્સરથી સારી રીતે પ્રભાવિત હતા. એન્ડ લાઇક સ્પેન્સરની જેમ હી વોઝ અ પેશનેટ લવર ઓફ બ્યુટી ઇન ઓલ ઇટ્સ ફોર્મ એન્ડ મેનિફેસ્ટેશન. અને સ્પેન્સરની જેમ જ તે સુંદરતા અને જે સ્પષ્ટ ટૂંકમાં કોઈ પણ સ્પષ્ટ સ્વરૂપ છે તેના પ્રત્યે તેમને પ્રેમ હતો. હી વોઝ અ વર્શિપર ઓફ બ્યુટી ઇન ગ્રીક માઇથોલોજી. તે જે ગ્રીક દંતકથાઓ હતા તેમની પૂજા કરતા હતા. ઇન નેચર, પ્રકૃતિની અંદર. ઇન વુમેન એન્ડ ઇન આર્ટ્સ એન્ડ ધસ ધી આર્ડેન્ટ ફોલોવર ઓફ એસ્થેઇઝમ. અને ત્યારની જે ટૂંકમાં એ સમયમાં સ્ત્રીઓની જે સન્માન કરવામાં આવતું હતું, કલાનું સન્માન કરવામાં આવતું, આ દરેક વસ્તુ જે છે એસ્થેઇઝમ એટલે કે સૌંદર્ય, આ દરેક બાબત જે છે સૌંદર્યની તેને તે પૂજા કરતા હતા અથવા તેને અનુસરતા હતા. હી સેડ ધેટ, તે એવું કહેતા, જ્હોન કિટ્સની ખાસ ઇમ્પોર્ટન્સ લાઇન છે, યાદ રાખવા જેવી છે. હી સેડ ધેટ બ્યુટી ઇઝ ટ્રુથ, ટ્રુથ ઇઝ બ્યુટી. જ્હોન કિટ્સ એવું કહેતા કે સુંદરતા સત્ય છે અને સત્ય સુંદર છે. He is also famous for his Hellenism. Hellenism એટલે કે ગ્રીકવાદ or love for Greek art, arts, literature, culture and mythology. તેમને ગ્રીકવાદ અથવા તો ગ્રીક માટે વધારે પ્રેમ હતો. ગ્રીકની જે કલા છે, સાહિત્ય છે, સંસ્કૃતિ છે અને દંતકથાઓ છે અથવા તો પુરાણો છે તેમના ઉપર જ્હોન કિટ્સને વધારે પ્રેમ હતો. His beauty worshipping nature turned instinctive to the beauties of Greek mythology. તે ખરેખર જે સુંદરતાની પૂજા કરતા હતા, જે પ્રકૃતિ સુંદર હતી તેમની પૂજા કરતા હતા અને તેના કારણે
તેઓ જે ગ્રીક દંતકથાઓ છે, માઇથોલોજીસ છે, તેમને જોતા હતા સુંદર રીતે. કિટ્સ ઇઝ વેલ નોન એઝ અ ગ્રીક સોનેટર. જ્હોન કિટ્સ જે છે તે સારામાં સારો ગ્રીક સોનેટર પણ આપણે તેને કહી શકીએ. He wrote about 64 sonnet. The style of his sonnet was initially Petrarchan. તેમણે 64 સોનેટ લખ્યા હતા, જે ખરેખર સોનેટની અંદર જે પેટ્રાર્કન સોનેટ છે તેની ખરેખર ઇનિટિએટ એટલે કે શરૂઆત હતી. પેટ્રાર્કન શૈલી જે છે તેની શરૂઆત હતી. બટ વિધિન અ શોર્ટ ઇન્ટરવલ, પણ થોડા સમય બાદ જ he found Shakespearean style the best to express. શરૂઆતમાં તેમણે સોનેટ લખ્યા ત્યારે તેમણે પેટ્રાર્કન સોનેટની ટૂંકમાં પેટ્રાર્કન સોનેટ જે છે તેની જે શૈલી છે તેને અનુસરી, પણ થોડા જ સમય બાદ એમણે શેક્સપિયરિયન શૈલી જે છે તે મળી, મતલબ કે તેનું તેમણે અભ્યાસ કર્યો અને તેમણે એવું લાગ્યું કે ખરેખર શેક્સપિયરિયન શૈલી જે છે લખવા માટે, સોનેટ લખવા માટે તે શ્રેષ્ઠ છે. His sonnet cover a wide range of his interest, attachment and ever obsession. તેમના હંમેશા જે સોનેટ લખવાની જે શૈલી હતી તેની અંદર તેઓ મોટાભાગનું તેમના ઇન્ટરેસ્ટની વસ્તુઓ જે છે તે આવરી લેતા. એટેચમેન્ટ, તેમને જેની સાથે લાગણી હતી તે દરેક વસ્તુ લઈ લેતા, અને એવર ઓબ્સેનેશન, આ દરેક વસ્તુને ઘેરી લેતા હતા અથવા તો આવરી લેતા હતા. ફોર એક્ઝામ્પલ, સોનેટ ઓન ફર્સ્ટ લુકિંગ ઇન્ટુ ચેપમેન્સ હોમર ડિસ્પ્લે હિઝ અટર એટોનિશમેન્ટ વાઇલ રીડિંગ હોમર્સ વર્ક. જ્યારે તેમણે જે ગ્રીક રાઇટર હોમર છે તેમની કૃતિઓ વાંચી અને એના ઉપરથી પ્રેરિત થઈ અને એમણે લખ્યું હતું ઓન ફર્સ્ટ લુકિંગ ઇન્ટુ ચેપમેન્સ હોમર. આ કૃતિ એમણે લખી હતી એઝ ફ્રીલી ટ્રાન્સલેટેડ બાય ધી એલિઝાબેથન પ્લેરાઇટ જ્યોર્જ ચેપમેન. અને આ જે છે તે એલિઝાબેથનનો જે ત્યારનો નાટ્યકાર છે જ્યોર્જ ચેપમેન, તેણે પણ તેનું ટ્રાન્સલેશન કર્યું હતું. ઓન ધી અધર હેન્ડ, બીજી બાજુ જોઈએ તો સમ ઓફ હિઝ સોનેટ્સ આર વેરી રોમેન્ટિક એન્ડ સમ થોટફુલ. આ સિવાયના જો ઘણા બધા એના જે સોનેટ છે, કિટ્સના સોનેટ લખેલા છે, તેની અંદર તમને એક સરસ મજાનો વિચાર અથવા તો એક રોમેન્ટિક જે ટચ છે તે જોવા મળે છે. સમ ઓફ હિઝ સોનેટ આર લોડેડ વિથ સેન્સિયસ ડિસ્ક્રિપ્શન ઓફ નેચર. ઘણા બધા તેમના સોનેટની અંદર એક સરસ મજાનું પ્રકૃતિનું વર્ણન છે તે જોવા મળે છે. ઇન હિઝ બેલેડ, તેમના બેલેડની અંદર આ સોનેટ, બેલેડ, ઓડ, લિરિક, આ દરેક વસ્તુ જે છે તે કવિતાના અલગ અલગ પ્રકાર છે. કિટ્સ કલ્ટિવેટેડ ધ બ્યુટી ઓફ ડિટેલ ધેટ. કિટ્સે ખરેખર જે કવિતાની જે ટૂંકમાં સુંદરતા હતી, આખી લાઈન લઈએ, કિટ્સ કલ્ટિવેટેડ ધ બ્યુટી ઓફ ડિટેલ that loads every word and note of his poetry. તેમણે પોતાની કવિતા જે હતી તેની અંદર ઘણા બધા સુધારા કરી અને સુંદર મજાની કવિતાઓ અને સુંદર શબ્દો જે છે તે આપ્યા હતા. His label dame sans mercy depicts the beauty of a woman. તેમની જે આ બે કવિતાઓ છે, His labella dame અને સેન્સ મર્સી, આ બંને કવિતાઓની અંદર સ્ત્રીઓની સુંદરતા અને તેમના પ્રેમ વિશેની વાત છે. It shows how beauty can enchant a person through she or he may realize that the object of their love is unattainable to them. તે એવું કહે છે કે ખરેખર તેમની સુંદરતા જે છે તે દરેક વ્યક્તિને એટલી આકર્ષિત કરી દે છે, આનંદિત કરી દે છે કે તેના કારણે કોઈ પણ સ્ત્રી અથવા પુરુષ જે છે તે ખરેખર અપ્રાપ્ય જે પ્રેમ છે તેમને મેળવે છે. His longer works include Endymion, ઇઝાબેલા એન્ડ ધ ફ્રેગમેન્ટ હાઇપેરિયન. આ બધા જે છે તે તેમના સરસ મજાની કૃતિઓ છે. એડામેનિયન ઇન્ક્લુડ હિઝ ફેમસ લાઇન એન્ડ ફિલોસોફી. એડામેનિયન્સ નામની જે કૃતિ છે તેમની, તેની સુંદર મજાની પ્રખ્યાત એક લાઇન છે, અ થિંગ ઓફ બ્યુટી ઇઝ અ જોય ફોર એવર. એટલે કે જે કોઈ પણ વસ્તુ, થિંગ એટલે કે વસ્તુ, કોઈ પણ વસ્તુની જેની સુંદરતા જોઈ અને તમને હંમેશાને માટે આનંદ મળવો જોઈએ. It is a mythological poem with 4,000 lines centering around the love of Endymion and. આ સુંદર મજાની જે પૌરાણિક કથા જે કવિતા છે તેની અંદર 4,000 જેટલી લાઈન છે, જેની અંદર જેની આજુબાજુનું જે ટૂંકમાં થીમ છે તે પ્રેમ, એડોનિમિયન નામ, જે એડોનિમિયન અને મૂન એટલે કે ચંદ્ર, જે ભગવાન ટૂંકમાં જે ગોડેસ એટલે કે જે દેવી છે, ડાયના નામની જે દેવી છે, તેની આખી વાત છે. ઇટ ઇઝ ડેડિકેટેડ ટુ લવ બ્યુટી.
તેમની અંદર પ્રેમ, સુંદરતા, ધ મૂન એન્ડ ધ મ્યુઝ, સુંદરતા અને પ્રેમ વિશેનું જે ચિંતન અથવા તો મનન છે તે બતાવ્યું છે. ઇટ ઇઝ કમ્પોઝ ઇન રાઇમિંગ કપલેટ્સ ઓફ આયમ્બિક પેન્ટામીટર. આ જે એડિનોમિનિયન નામની જે કૃતિ છે એટલે કે કવિતા જે છે તે રાઇમિંગ કપલેટની અંદર એટલે કે આયમ્બિક પેન્ટામીટરની અંદર લખાયેલી છે. ઇઝાબેલા ઇઝ અ લોંગ પોએમ containing a mythological story adapted from the story Paul of Basil in Giovanni Boccaccio's Democrane. આ જે ઇઝાબેલા નામની કૃતિ છે તે એડપ્ટેડ કરેલી છે કઈ સ્ટોરીમાંથી? તો કે પોટ ઓફ બેસિલ ઇન જિયોવેનિયા બોકેશિયો ડિકેમરન નામની જે કૃતિ છે તેમાંથી એડપ્ટ કરેલી છે. ઇટ ઇઝ રિટન ઓટેવા રીમા. આ ખરેખર ઓરિજિનલી જે છે એ ઓટેવા રીમાએ લખેલી છે, તેમાંથી અમુક વસ્તુ લઈ અને જ્હોન કીટ્સે ઇઝાબેલાની રચના કરી છે. એન્ડ અપિયર્સ ટુ અવર આઈઝ એન્ડ ઇયર્સ થ્રુ કિટ્સ હિમસેલ્ફ કન્સિડર ધીસ વર્ક અ વીક સાઇડ પોએમ. અને અહીંયા જ્હોન કીટ્સે તેમની જે નબળી પાસું જે છે તે લઈ અને પોતે તેમાં સુધારો કરી અને પોતે અહીંયા નવી ઇઝાબેલા નામની કૃતિ આપી છે. His Hyperion is a magnificent fragmented that. એમની જે હાઇપેરિયન નામની કૃતિ છે જ્હોન કીટ્સની તે એવો એક ટુકડો છે, ફ્રેગમેન્ટેડ એટલે કે એવો એક ભાગ છે કે narrates the despair of the Titans after their fall to the love Olympians. એટલે કે એ એક એવો ભાગ છે કે જે દરેક એક વ્યક્તિ જે છે તેને ખરેખર ઓલિમ્પિયસ નામનો વ્યક્તિ છે તેને કઈ રીતે ડિસ્પેર એટલે કે નિરાશા મળે છે તેની વાત કરી છે. Keats abandoned to it, attributing it to his lack of maturity. આ કવિતાની અંદર જ્હોન કીટ્સ જે છે એ મેચ્યોરિટીની ઉણપ છે તે બતાવે છે. એન્ડ નોલેજ નીડેડ ફોર સચ અ વર્ક અને કોઈ પણ કાર્ય કરવા માટે તમારી પાસે જ્ઞાન હોવું આવશ્યક છે. એન્ડ ઓનલી ધ pleading of the publisher include him to print in with his complete poem. અને અહીંયા જે પબ્લિશર એટલે કે પ્રકાશિત કરનારો વ્યક્તિ જે છે તેમણે પૂરેપૂરી સંપૂર્ણ કવિતા જે છે તેને પબ્લિશ કરી છે. કિટ્સ હેઝ રિટન અ નંબર ઓફ ઓડ્સ. જ્હોન કિટ્સ જે છે તેણે સોનેટ લખ્યા, બેલેડ લખ્યા. હવે આવે છે ઓડ્સ. ઓડ્સ એટલે શું? તો કે એક સરસ મજાના ઉર્મી ગીતો. તેમણે ઘણા બધા ઉર્મી ગીતોની રચના કરી છે. ધીસ ઓડ્સ આર એક્ઝિક્યુટ એન્ડ એક્સપ્રેસ હિઝ ફિલોસોફી. અને તેમના જે આ કિટ્સ છે મતલબ કે ઓડ્સ છે તેની અંદર તેમણે ઘણી બધી ઉર્મી ગીતોની અંદર એક્સવેટેડ એટલે કે નાજુક અને ફિલોસોફી સરસ મજાની લખી છે. ઇન ફેક્ટ દે રિસ્પેક્ટ ધ રિપનેસ એન્ડ મેચ્યોરિટી ઓફ હિઝ પોએટિક જીનિયસ. તેની અંદર તેમણે કાવ્યાત્મક એક મેચ્યોરિટી એટલે કે એક ખરેખર પરિપક્વતા છે કવિતાની તે બતાવી છે. ઓડ ટુ અ નાઇટિંગલ. ઓડ ટુ અ નાઇટિંગલ નામની કૃતિની અંદર Dailiness the lofty happiness of communicating with the nightingale and contrast it with the heavy burden of human misery and sickness. આ છે ઓડ ટુ અ નાઇટિંગલની અંદર ડેલિકનેસ એટલે કે સચિત્ર અથવા તો શબ્દચિત્ર જે લખ્યું છે તેની એવી સુંદર મજાની જે શબ્દચિત્ર છે કે નાઇટિંગલની અંદર ખરેખર વ્યક્તિ જે છે તેની ખુશી કઈ રીતે હોય છે, એને દુઃખ કઈ રીતે હોય છે અને એની સિકનેસ એટલે કે નબળાઈ છે તે કઈ રીતે હોય છે આ દરેક વસ્તુ શબ્દસહ તેને રજૂ કરી છે. The sweet voice and song of the bird is a metaphor for the beauty of arts that octavius man mortal lives. તેની જે સુંદર મજાનો અવાજ છે, ગીત છે, તેની અંદર જે પક્ષીઓનો સુંદર અવાજ અને ગીત છે તેને ખરેખર પ્રકૃતિની રૂપકતાની રીતે કલાની રીતે દર્શાવી છે. ઓક્ટિવાઇઝ મેન્સ મોર્ટલ લાઈફ જે ખરેખર વધારે પડતી પ્રાણઘાતક છે. This theme is taken further in Ode on a Greek urn. ખરેખર આ વસ્તુ જે છે તે આપણને આગળ જોઈએ તો ગ્રીકની વધારે અસર જોવા મળે છે. Ode on Melancholy એક એમની કૃતિ છે Ode on Melancholy offers a response to deep despair with Keats inspiring people to accept sadness as a part of life. તેની અંદર એવું કીધું છે કે વ્યક્તિ જ્હોન કીટ્સ એવું કહે છે કે દરેક વ્યક્તિની અંદર નિરાશા હતાશા તો આવતી હોય છે અને આ જિંદગીનો એક ભાગ છે. ટુ ઓટમ એટલે કે ટૂંકમાં પાનખર ઋતુ. ટુ રેકોર્ડ ધીસ એક્સપિરિયન્સ ઇન્ડિકેટિંગ ધેટ ઓટમ. અહીંયા ઓટમ જે છે તે ખરેખર અહીંયા સિમ્બોલાઇઝ કરી છે ડિકેડ એટલે કે બગાડવું ઇઝ ઇસેન્ટિયલી અ રીઝન ઓફ રિપનેસ
કે જે ખરેખર નબળાઈ છે તેને બતાવી છે. કિટ્સ ઇઝ વન ઓફ ધી બેસ્ટ વર્ડ પેઇન્ટર ઇન ઇંગ્લિશ પોએટ્રી. ખરેખર જ્હોન કિટ્સ જે છે તે શબ્દોને કંડારનારો સૌથી શ્રેષ્ઠ પેઇન્ટર છે. ધી વિવિડનેસ એન્ડ મિનિટનેસ ઓફ his detail create concrete image before the readers and transport them to new realms. ન્યૂ રિલિમ્સ એટલે કે પ્રાંત અથવા તો વિસ્તાર. ખરેખર અલગ અલગ જે બાબતો છે તેને એક નવી જ રીતે દર્શાવવા માટે ખરેખર જ્હોન કિટ્સ જે છે તેની એક સરસ મજાની વાત છે. ઓકે, થેન્ક યુ.